હેલો માય ડિયર ફ્રેન્ડ્સ, હું ભાવિન માકડ, કોમ્પિટિટિવ બીજી ક્લાસની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે તલાટી, જુનિયર ક્લાર્ક, બિનસચિવાલય, જીઈબી ની આ બધી જ એક્ઝામ માટે આપણે ગણિત અને રીઝનિંગના દાખલા શીખી રહ્યા છીએ. મિત્રો, તો આપણે જે ઇમ્પોર્ટન્ટ દાખલા છે એની આજે આપણે થોડી પ્રેક્ટિસ કરીએ. મિત્રો, તમારે નોટ અને પેન લઈને સાથે બેસવાની છે. હું રકમ લખી અને તમને ટાઈમ આપીશ. એક દાખલા માટે 30 સેકન્ડનો ટાઈમ ફાળવવાનો છે. રકમ લખવાની જરૂર નથી, હું લખું ત્યારે સમજતા જાજો, પછી 30 સેકન્ડના ટાઈમમાં તમારે ગણવાના છે. આજે આપણે 7 દાખલાની પ્રેક્ટિસ કરશું. સાથે 7 દાખલા મોસ્ટ ટાઈમ છે, કોઈ ને કોઈ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે. એમાંથી 2 કે 3 દાખલા તો ક્લાસ 1-2 ની એક્ઝામની અંદર 2017 અને 2018માં જીપીએસસી અને યુપીએસસી ના પેપરમાં પણ આવી ચૂકેલા છે. તો મિત્રો, તમારે ખાસ પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે જે જીપીએસસી 1-2 માં સુપર ક્લાસ 3માં આવ્યા હોય એવા જ દાખલા કંઈક ને કંઈક અંશે આપણે તોલાટી, જુનિયર ક્લાર્ક ને બિન સચિવાલય જેવી એક્ઝામની અંદર પૂછાતા હોય છે. મિત્રો, તો તમે જરા નોટ અને બુક લઈને, પેન લઈને બેસી જજો અને મારી સાથે સાથે રકમ લખવાની જરૂર નથી, ડાયરેક્ટ જવાબ ગણવાના છે. 30 સેકન્ડનો સમય. 7 માંથી તમારે કેટલા સાચા પડે છે, કેટલા ખોટા પડે છે, જરૂરથી મને કમેન્ટ કરજો. ન આવડે તો મૂંઝાવાની જરૂર નથી, શીખી લેજો, ડિપ્રેશનમાં આવતા નહીં. કારણ કે એક જ વસ્તુ છે, અત્યારે નહીં આવડે ને તો કાંઈ વાંધો નહીં, પણ એક્ઝામમાં નહીં આવડે તો બહુ મોટો પ્રોબ્લેમ થશે. એટલે અત્યારે તમે ખાલી શીખી લેવાની ભાવના રાખજો. તો ચલો આપણે શરૂ કરીએ. દાખલા નંબર 1, તમને કહેવામાં આવે કે હાલમાં કિશનની ઉંમર 20 વર્ષની છે. હાલમાં કિશનની ઉંમર 20 વર્ષ છે ત્યારે તેની માતાની ઉંમર તેના કરતા બમણી છે. ત્યારે તેની માતાની ઉંમર તેના કરતા બમણી છે. જો કિશનની ઉંમર બમણી થશે ત્યારે તેની માતાની ઉંમર કેટલી થશે? ચાલો મિત્રો, દાખલો ગણો ફટાફટ. 30 સેકન્ડનો સમય તમારી પાસે. હાલમાં કિશનની ઉંમર 20 વર્ષની છે ત્યારે તેની માતાની ઉંમર તેના કરતા બમણી છે. જો કિશનની ઉંમર બમણી થશે ત્યારે તેની માતાની ઉંમર કેટલી થશે? ચલો મિત્રો, તમારો આન્સર આવી ગયો. ચલો હવે જોવો આનું સોલ્યુશન તમને શીખવાડું. તમારો આન્સર કેટલો આવ્યો? 80 આવ્યો છે કે નથી આવ્યો? 80. ઓકે, જો 80 આવ્યો હોય તો તમારો જવાબ ખોટો છે. બરાબર છે મિત્રો? તો તમારો કેટલો આન્સર આવવો જોઈએ? 60 આવવો જોઈએ. જો તમારે 60 આન્સર આવ્યો હોય તો સાચો છે. ચલો આપણે શીખીએ કઈ રીતે કરવાનું છે. કિશનની ઉંમર અને માતાની ઉંમર, કિશન છે એની હાલની ઉંમર કેટલા વર્ષ છે? 20 વર્ષ. ત્યારે એની માતાની ઉંમર એના કરતા કેવી છે? બમણી, એટલે કે 40 વર્ષ. ઓકે, જો કિશનની ઉંમર 20 વર્ષ હોય ત્યારે એની માતાની ઉંમર 40 વર્ષ હોય, એટલે કે ડિફરન્સ કેટલો છે બેયનો? તો કે 20 વર્ષનો ડિફરન્સ છે. હવે કિશન ગમે એટલા વર્ષનો થાય તો એના મમ્મી એના કરતા કેટલા વર્ષ મોટા થાય? 20 વર્ષ જ મોટા થાય, બમણા ન થાય. ચલો, તો હવે કિશન છે તો કિશનની ઉંમર બમણી થઈ છે, એટલે કે બમણી એટલે 20 ના ડબલ 40 થઈ છે. તો એની માતાની ઉંમર 40 ના 80 વર્ષ નો થઈ, 20 વર્ષનો જ તફાવત રહેતો, 40 ને 20 60 વર્ષ. સમજાય છે કે નહીં મિત્રો? એટલે આવા દાખલાની અંદર એક જ વસ્તુ જોવાની છે મિત્રો, કે તફાવત માતા અને પુત્રની ઉંમર વચ્ચે કેટલો છે. જો તફાવત પકડી લીધો એટલે દાખલો થઈ ગયો કમ્પ્લીટ. કિશનની ઉંમર 20 વર્ષ હતી ત્યારે માતાની ઉંમર બમણી હતી, એટલે કે 40 વર્ષ. તો બંને વચ્ચે તફાવત કેટલો? 20 વર્ષનો. જો કિશનની ઉંમર બમણી થશે તો 40, તો એના માતાની ઉંમર એના કરતા બમણી એટલે 80 નહીં થાય, તફાવત તો 20 વર્ષનો જ રહેશે, એટલે જવાબ આવશે 60. ચલો, તમારે સાચો મળ્યો છે કે ખોટો તમે મને જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. અને સેમ આની પેટર્નનો જ એક બીજો દાખલો છે મિત્રો, એ ચલો તમને કરાવું. જો તમને કહેવામાં આવે બીજા નંબરનો દાખલો, કે તમને જો દાખલો આપેલો છે આવી જ ટાઈપનો કઈક દાખલો છે, કે તમને કહેવામાં આવે છે હાલમાં મારો નાનો ભાઈ 1 વર્ષનો છે. હાલમાં મારો નાનો ભાઈ 1 વર્ષનો છે ત્યારે મારી ઉંમર મારા ભાઈની ઉંમર કરતા બમણી છે.
મારો નાનો ભાઈ એક વર્ષનો છે ત્યારે મારી ઉંમર એના કરતા બમણી છે. જો મારો ભાઈ 25 વર્ષનો થશે ત્યારે મારી ઉંમર શું થશે? ચલો કરો જો, 30 સેકન્ડ નો સમય છે તમારી પાસે ઝડપથી. ચલો મિત્રો, દાખલો થઈ ગયો છે તમારે. જો તમારે સાચો પડ્યો હોય તો જરૂરથી કમેન્ટ કરો, ખોટો પડ્યો તો પણ કમેન્ટ કરો, મને આઈડિયા આવે. તમારે જો આન્સર આવે છે 50 આન્સર એવો કે નહીં, તો તમારો જવાબ ખોટો છે. જો તમારો જવાબ આવ્યો હોય 26, તો તમારો જવાબ સાચો છે. બરાબર છે મિત્રો? જો કઈ રીતે કરવાનું, મારો નાનો ભાઈ અને હું પોતે, બરાબર, મારો નાનો ભાઈ છે ને એ એક વર્ષનો છે ત્યારે મારી ઉંમર એના કરતા બમણી છે, તો હું કેટલા વર્ષનો? 2 વર્ષનો. એટલે કે અમારા બે ભાઈઓ વચ્ચે તફાવત કેટલા વર્ષનો છે? 1 વર્ષનો તફાવત છે. એટલે કે શું? જો મારો નાનો ભાઈ 5મા ધોરણમાં હોય તો હું 6ઠા ધોરણમાં હોઉં, મારો ભાઈ 10મા હોય તો હું 11મા હોઉં, હું 12મા હોય તો એ 11મા હોય. સમજાઈ ગયું કે નહીં? એટલે કે જયારે મારો નાનો ભાઈ અને હું, અમારા બે વચ્ચે કેટલા વર્ષનો ડિફરન્સ છે? 1 જ વર્ષનો ડિફરન્સ છે. હવે જો મારો નાનો ભાઈ 25 વર્ષનો થશે તો હું એના કરતા 1 જ વર્ષ મોટો રહીશ, એટલે જવાબ શું આવશે? 26 વર્ષ. અહીંયા બમણો ન કરી નાખતા, નહીતર એક્ઝામમાં 1 માર્ક તો જશે, બીજા પોઈન્ટ 33 જશે, એટલે યાદ રાખજો. ચલો મિત્રો, તો તમારે સાચો પડ્યો છે કે ખોટો જરૂરથી મને કમેન્ટ કરજો. ત્યાર પછીનો આપણે સમજીએ, તમને કહેવામાં આવે કે 7 વ્યક્તિઓની, ચલો લખજો, હાલમાં નહીં, જો સોરી, 7 વર્ષ પહેલા, 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો 7 વર્ષ હતો. 7 વર્ષ પહેલા 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો 7 વર્ષ હતો, તો 7 વર્ષ પછી 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો શોધો. 7 વર્ષ પહેલા 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો 7 વર્ષ હતો, તો 7 વર્ષ પછી 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો શોધો. ચલો મિત્રો, કરો જો ફટાફટ, 30 સેકન્ડ નો સમય આપો તમારી જાતને અને જરૂરથી મને કમેન્ટ કરો. ચલો મિત્રો, ચલો અહીંયા આપણે જોઈએ. ઓકે, સૌથી પહેલા જેના દાખલા હોય ત્યાં લખવાનું, 7 વર્ષ પહેલા કેટલા વ્યક્તિ હતા? 1, 2, 3, 4, 5, 6, 7. 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો કેટલો હતો? 7 વર્ષ. હવે તમારે લખવું પડશે હાલમાં, એટલે તમારે શોધવું પડશે શું? હાલમાં, તો જ તમારો જવાબ સાચો પડશે. એક વ્યક્તિ 7 વર્ષ વયનો, 7 વર્ષ, 7 વર્ષ, 7 વર્ષ, 7 વર્ષ, 7 વર્ષ, 7 વર્ષ. એક જ વ્યક્તિ 7 વર્ષ મોટો ન થાય, બધા સાથે 7 વર્ષ મોટા થાય, એટલે કે 37, 37, 49. 7 અને 49 એટલે થશે 56 વર્ષ. એટલે કે હાલમાં 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો કેટલો છે? 56 વર્ષ. હવે આપણને શું કીધું? 7 વર્ષ પછી, 7 વર્ષ પછી, વળી પાછા 7, 7, 7 કરવા પડશે 7 વર્ષ પછી, એટલે ઓકે, એટલે કે 37, 37, 49, એટલે કે 56માં 49 નાખો તો અમારો જવાબ આવે 105 વર્ષ. એનો મતલબ શું થયો? કે 7 વર્ષ પહેલા 7 વ્યક્તિઓની ઉંમરનો સરવાળો 7 વર્ષ હતો, તો હાલમાં કેટલો થશે? 56 વર્ષ. અને 7 વર્ષ પછી કેટલો થશે? 105 વર્ષ. તો ચલો મિત્રો, 3-3 દાખલામાં તમારે 30-30 સેકન્ડ દેવાની હતી. કેટલા સાચા પડે છે, કેટલા ખોટા પડે છે જોજો. હવેના 4 દાખલા મોસ્ટ એમ્બી છે મિત્રો, મોસ્ટ એમ્બી, બરાબર છે. ખાસ નોટ ડાઉન કરી લેજો, નોટ અને પેન લઈને બેસી જજો, મોસ્ટ એમ્બી દાખલા છે મિત્રો. ચલો દાખલા નંબર 4 આપણે જોઈએ. તમને કહેવામાં આવે, સાદા વર્ષમાં કોઈ પણ વાર વધુમાં વધુ કેટલી વાર આવે? સાદા વર્ષમાં કોઈ વાર વધુમાં વધુ કેટલી વખત આવશે? અને બીજો પ્રશ્ન આવશે, સાદા વર્ષમાં 53 બુધવાર આવવાની સંભાવના શોધો.
મિત્રો બે પ્રશ્ન છે, ઝડપથી સોલ્વ કરો, કોન્સેપ્ટ એક જ છે બંનેનો. સાદા વર્ષમાં કોઈ પણ વાર વધુમાં વધુ કેટલી વખત આવે? પ્રશ્ન નંબર બીજો, સાદા વર્ષમાં 53 બુધવાર આવવાની સંભાવના કેટલી? એક મિનિટનો સમય છે, 30-30 સેકન્ડ, ઝડપથી કરો મિત્રો. ચલો મિત્રો થઈ ગયા રેડી. હવે જોઈએ પહેલાનો જવાબ તમારે આવવો જોઈએ 53. ચલો તમારે આવતો હોય તો જવાબ છે સાચો, બરાબર છે મિત્રો. હવે કરીએ, કઈ રીતે કરવાનો છે? જો સાદા વર્ષમાં કેટલા દિવસ આવે? 365 દિવસ આવે કે નહીં? આખા વર્ષ દરમિયાન કેટલા દિવસ આવે? 365. એને આપણે 7 વડે ભાગી નાખીએ. શું કામ 7 વડે? કારણ કે અઠવાડિયાના દિવસો કેટલા હોય? 7. ઓકે કરો જોઈએ, 7 × 5 = 35. વધ્યો કેટલો? 1. ઉપર જેવું તેરો 5, 7 × 2 = 14. કેટલા વધ્યા? 1. હવે જો મિત્રો નોર્મલ ભાગાકાર હોય ને મિત્રો, તો આપણે શું કરતા હોય કે આને કહીએ ભાગફળ, આને કહીએ શેષ, આને કહીએ ભાજ્ય અને આને કહીએ ભાજક. પણ મિત્રો આ નોર્મલ ભાગાકાર કરતા થોડું ડિફરન્ટ છે, એટલે 52 ને આપણે કહેશું અઠવાડિયા અને 1 ને આપણે શેષ નહીં કહીએ, શું કહેશું મિત્રો? વધારાના દિવસો, વધારાના દિવસો. જો મિત્રો આ તમને ભાગાકારનો કોન્સેપ્ટ ક્લિયર હોય ને, તો આ બે પ્રશ્નનો જવાબ સેકન્ડમાં આવડી જાય, તમારે ગણવા પણ ના પડે. ચલો જોઈ લો, શીખી લો કેવી રીતે કરવાના છે. જો સાદા વર્ષમાં કોઈ વાર વધુમાં વધુ કેટલી વખત આવે? હવે મિત્રો 52 અઠવાડિયા છે, એટલે કોઈ પણ વાર 52 વાર તો આવવાનો છે, એ તો કન્ફર્મ થઈ ગયું. સોમવાર હોય તો 52 વાર, મંગળવાર હોય તો 52 વાર, એ રીતે રવિવાર હોય તો પણ 52 વાર આવશે. હવે જયારે એક વધારાનો દિવસ આવે છે, તો સોમવાર પણ 53 વાર આવી શકે, મંગળવાર પણ 53 વાર આવી શકે, બુધવાર પણ 53 આવી શકે. ખબર ના પડે કયો વાર 53 વાર આવશે, પણ કોઈ પણ એક વાર તો કેટલી વાર આવશે? 53 વાર જ આવશે. કોઈ પણ એક વાર કેટલી વાર આવશે? 53 વાર. બાકીના 6 વાર તો કે ઈ 52 વાર આવશે. આપણે શું પૂછ્યું? કોઈ પણ વાર વધુમાં વધુ કેટલી વાર આવી શકે? 53 વખત આવી શકે. બાકીના બધા વાર 52 વખત આવી શકે, એટલા માટે આનો જવાબ આવશે 53 વખત. હવે આપણને પૂછ્યું સાદા વર્ષમાં 53 બુધવાર આવવાની સંભાવના કેટલી? અહીંયા બુધવાર ની બદલે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ ગમે તે લખી શકે. ટૂંકમાં 53 આવવાની સંભાવના કેટલી? આ તમે જોવો તો કેલેન્ડર નો પણ દાખલો છે અને પ્રોબેબિલિટી એટલે કે સંભાવના નો પણ દાખલો છે. કઈ રીતે કરવાનો? સહીમાં ભાગાકાર તમારા મગજમાં હોવો જોઈએ કે 365 દિવસ ભાગ્યા 7 કરો તો વધારાના દિવસો કેટલા આવે? વધારાના દિવસો કેટલા આવે? 1. ઓકે તો સૌથી પહેલા લખીએ 1, અને ટોટલ અઠવાડિયાના દિવસો કેટલા? 7. તો 1/7, બસ પતી ગઈ વાત, આ તમારો જવાબ. એટલે કે સાદા વર્ષમાં 53 બુધવાર આવવાની સંભાવના કેટલી? 1/7. ચલો મિત્રો આ તમારા ટોટલ 5 પ્રશ્ન થયા. મિત્રો 5 માંથી કેટલા સાચા પડ્યા છે જરૂરથી મને કહેજો. ત્યાર પછી એક આઈએમપી પ્રશ્ન લઈ લઈએ, એટલે તમને લોકોને વધુ હજી આઈડિયા આવી જાય. તમને કહેવામાં આવશે પ્રશ્ન નંબર 6, લીપ વર્ષમાં કોઈ વાર વધુમાં વધુ કેટલી વાર આવી શકે? આની પહેલાનો પ્રશ્ન તો એમ હતો કે સાદા વર્ષમાં કોઈ વાર વધુમાં વધુ કેટલી વાર આવી શકે. હવે મેં પૂછ્યું લીપ વર્ષમાં કોઈ વાર વધુમાં વધુ કેટલી વાર આવી શકે. ત્યાર પછીનો પ્રશ્ન, લીપ વર્ષમાં 53 બુધવાર આવવાની સંભાવના શોધો. ચલો મિત્રો આ બંને પ્રશ્નો 30-30 સેકન્ડનો સમય, ઝડપથી કરો. ચલો ચલો થઈ ગયા મિત્રો. ઓકે ચલો હવે લીપ વર્ષની અંદર તમને કીધું છે કે કોઈ વાર વધુમાં વધુ કેટલી વાર આવી શકે, તમારો જવાબ આવવો જોઈએ 54. 54 આવે છે કે નથી આવતો? જો 54 આવ્યું હોય તો ખોટો છે, આન્સર આવવો જોઈએ 53. તમને એમ થતું હશે સર લીપ યરમાં 53, સાદા વર્ષમાં 53? જી હા. જો કેવી રીતે શીખવાડું? 366 દિવસ આવે કે નહીં લીપ વર્ષમાં? હા આવે. 365 દિવસ સાદા વર્ષમાં અને લીપ યરમાં 366 દિવસ, એટલે કે 29મી ફેબ્રુઆરી એડ થઈ જાય. ચલો 29મી ફેબ્રુઆરી એડ થઈ ગઈ, એટલે કે 366 દિવસ આવે, એને 7 વડે આપણે ભાગી નાખીએ. 7 × 5 = 35, કેટલા વધ્યા? 1, અને 7 × 2 = 14, કેટલા વધ્યા? 2. તો આપણે 52 ને શું કહેશું, ભાગફળ કે અઠવાડિયા? અઠવાડિયા. આ બે ને આપણે શું કહેશું?
ભાગ શેષ કેશું કે વધારાના દિવસો કેશું? વધારાના દિવસો કેશું મિત્રો. હવે આ વધારાના દિવસો જે છે ને બે, ઓકે, હવે અહીંયા તમને ખબર પડી ગઈ કે 52 અઠવાડિયા છે એટલે કોઈ વાર 52 વાર તો ફિક્સ જ છે, આવવાનો જ છે, પણ અહીંયા શેષ બે જ છે એટલા માટે શેષ બે છે એટલે કે વધારાના દિવસો બે છે એટલા માટે શું થશે તો કે કોઈ પણ એક વાર નહીં 53 વખત નહીં આવે, કોઈ પણ બે વાર 53 વખત આવશે. એટલે કે સોમવાર 52 વખત, મંગળવાર 52 વખત, બુધવાર 52 વખત, પણ બની શકે સોમવાર 53 વખત આવે પણ મંગળવાર પણ 53 વખત આવે. પણ મેં શું પૂછ્યું, લીપ યરમાં કોઈ વધુમાં વધુ કેટલી વખત આવી શકે? 53 વખત જ આવે. 54 વખત શું કામ નો આવે? કારણ કે સોમવાર સોમવાર બે સાથે ન હોય, મંગળવાર મંગળવાર બે સાથે ન હોય, ગુરુવાર ગુરુવાર બે સાથે ન હોય. એવું બની શકે મિત્રો કે સોમવારે 53 વાર આવે, મંગળવાર પણ 53 વાર આવે, બાકીના બધા વાર 52 વાર આવે. પણ મેં તમને પૂછ્યું શું કે વધુમાં વધુ કોઈ વાર કેટલી વાર આવી શકે? જવાબ તમારો હોવો જોઈએ 53 વાર, નહીં કે 54 વાર. એટલે અહીંયા મિસ્ટેક ન કરતા, મોસ્ટ ઓફ લોકો અહીંયા મિસ્ટેક કરે છે. ત્યાર પછી આપણે સાદા વર્ષમાં કર્યું હતું ને પ્રોબેબિલિટી વાળો પ્રશ્ન, એક ના છેદમાં 7, એ જ રીતે મિત્રો અહીંયા 53 બુધવાર આવવાની સંભાવના કેટલી લીપ વર્ષમાં? તો તમારો જવાબ આવશે વધારાના દિવસો 2, ટોટલ દિવસ 7, તો જવાબ આવશે 2 ના છેદમાં 7. અને આ હમણાં 21/10 જે જીપીએસસી એક્ઝામ લેવાની ને મિત્રો, એની અંદર પણ આ પ્રશ્ન હતો. એકદમ સિમ્પલ લેવલનો પ્રશ્ન છે, પણ જીપીએસસી માં પૂછી નહીં ગયો મિત્રો કે લીપ યરમાં 53 બુધવાર આવવાની સંભાવના કેટલી હશે? તો જવાબ શું હશે? 2 ના છેદમાં 7. તમને કે સાદા વર્ષમાં 53 બુધવાર આવવાની સંભાવના કેટલી? તો 1 ના છેદમાં 7. લીપ વર્ષ હોય તો 2 ના છેદમાં 7. મિત્રો આ પ્રશ્નને તમને ચેન્જ કરીને પણ પૂછી શકે. કઈ રીતે? જો સમજો, તમને એમ કહેવામાં આવે કે વર્ષ 2005માં 53 સોમવાર આવવાની સંભાવના કેટલી? તો વર્ષ 2005 સાદું છે કે લીપ? સાદું વર્ષ, એટલે કે 1 ના છેદમાં 7 જવાબ આવી ગયો. તમને કહેવામાં આવે વર્ષ 2020માં 53 શુક્રવાર આવવાની સંભાવના કેટલી? 2020 કયું? સાદું છે કે લીપ? લીપ વર્ષ, તો 2 ના છેદમાં 7. તો તમને આવી રીતે સાદું વર્ષ અને લીપ વર્ષ આવી રીતે પણ કહી શકે અને ડાયરેક્ટ વર્ષ પણ આપી શકે તો તમને ખબર હોવી જોઈએ. હવે સાદું વર્ષ છે કે લીપ વર્ષ એ કેવી રીતે શોધવાનું? હવે જરાક કહી દઉં, આપણને એક કોન્સેપ્ટ ખબર હોય કે 4 વર્ષ છે, દાખલા તરીકે દર 4 વર્ષે લીપ યર આવતું હોય, બરાબર છે? દર 4 વર્ષે લીપ યર રેબિટ થાય. આપણને શું આદત હોય કે કોઈ પણ વર્ષ હોય ને 4 વડે ભાગી નાખવાનું. જો 4 વડે ભાગી શકો અને નિશેષ ભાગી શકાય તો લીપ યર છે, બાકી છે નહીં, બરાબર છે મિત્રો? પણ હવે જો હું તમને એમ કહું કે 2020 આ સાદું છે કે લીપ, તો આપણે શું કરવાનું? 4 વડે ભાગવાનું. આખી રકમને 4 વડે ભાગવાની જરૂર નથી, છેલ્લા 2 આંકડાને 4 વડે ભાગવાના. 4 × 5 = 20. ભગાઈ છે કે નહીં? હા ભગાઈ છે. એનો મતલબ આ લીપ યર છે કે નહીં? હા છે. એટલે 29મી ફેબ્રુઆરી આવશે કે નહીં? હા આવશે. પણ હું તમને એમ કહું 2022 સાદું વર્ષ છે કે લીપ, શું કરવાનું? 4 વડે ભાગી નાખવાના. તો 22 છે, 22 ના 4 ના ઘડિયામાં ક્યાંય પણ 22 આવે? 4 × 5 = 20, 4 × 6 = 24. એનો મતલબ 22 ક્યાં આવતા નથી, એનો મતલબ આ સાદું વર્ષ છે મિત્રો. પણ આની અંદર હજી એક કોન્સેપ્ટ ખબર હોવી જોઈએ મિત્રો તમને લોકોને કે ખાલી 4 વડે ભાગવાના નથી. જો શતકનું વર્ષ હોય, જો શતકનું વર્ષ હોય, ડાયરેક્ટ કોન્સ્ટેબલ ની અંદર ને એની અંદર તો ડાયરેક્ટ ક્વેશ્ચન પૂછે છે. શતકનું વર્ષ એટલે કે પાછળ બે મીંડા આવતા હોય તેવા વર્ષને 4 વડે ન ભાગવું, 400 વડે ભાગવું. ઓકે, 1900નું વર્ષ હોય એટલે કે શતકનું વર્ષ થયું એટલે કે પાછળ બે મીંડા આવ્યા તો એને 4 વડે ન ભાગવું, 400 વડે ભાગવું. ઓકે, હું એમ કહું 2002 તો આમાં પાછળ મીંડા આવે છે નથી આવતા, તો 400 વડે નહીં, કેટલા વડે ભાગવાનું? 4 વડે. બાકી વ્યાખ્યા તો એની જ કે જો નિશેષ ભાગી શકાય તો લીપ વર્ષ છે, ન ભાગી શકાય તો લીપ વર્ષ નથી. એટલે કે જો મીંડું ગયું 4 × 5 = 20, તો આ સાદું છે કે લીપ? લીપ વર્ષ છે. અહીંયા ગયું મીંડું 4 ના ઘડિયામાં 19 આવે, ન આવે તો આ કયું વર્ષ છે? સાદું વર્ષ. 4 ના ઘડિયામાં 2 ક્યાંય આવે? ન આવે તો આ કયું વર્ષ છે? સાદું વર્ષ. મિત્રો આના ઉપરથી એક પ્રશ્ન પૂછાણો હતો યુપીએસસી 2017 ની અંદર અને એકદમ ઇઝી ક્વેશ્ચન હતો. યુપીએસસી 2000 યુનિયન પબ્લિક સર્વિસ કમિશન ની અંદર પૂછાયેલો આ પ્રશ્ન એકદમ ઇઝી લેવાનો, તમને જો ફટાક કરતો આવડી જશે. જો એક વ્યક્તિનો જન્મદિવસ
29મી ફેબ્રુઆરી 1896 ના રોજ છે. એક વ્યક્તિનો જન્મ દિવસ 29મી ફેબ્રુઆરી 1896 ના રોજ છે તો આ વ્યક્તિનો જન્મ દિવસ પાછો ક્યારે આવશે? ઓપ્શન હતા નેક્સ્ટ યર, ચાર વર્ષે, આઠ વર્ષે, કહી ન શકાય. આ રીતના ચાર ઓપ્શન હતા. ચલો ટ્રાય કરો જોઈએ મિત્રો. એક વ્યક્તિનો જન્મદિવસ 29મી ફેબ્રુઆરી 1896 ના રોજ છે તો આ વ્યક્તિનો જન્મદિવસ પાછો ક્યારે આવે? નેક્સ્ટ યર, ચાર વર્ષે, આઠ વર્ષે, કે કહી ન શકાય? ચલો મિત્રો, તમે બધાએ ધારી લીધું હશે કે આન્સર આવશે ચાર વર્ષે, બરાબર કે નહીં? પણ આન્સર તમારો ખોટો હશે. તમે ધાર્યું હોય નેક્સ્ટ યર તો પણ તમારો જવાબ ખોટો છે. તમે ધાર્યું હોય કઈ ન શકાય તો પણ તમારો જવાબ ખોટો છે. તો આન્સર આવે આઠ વર્ષ. કેમ, વાય, સમજાવું. જો યુપીએસસી નો પ્રશ્ન છે એટલું આપણે નિગ્લેક્ટ પણ ના કરી શકીએ, પણ તમારો કોન્સેપ્ટ ક્લિયર હોય તો ડાયરેક્ટ થઈ જાય. જો કેવી રીતે, આપણને ખબર છે કે લીપ યર કેટલા વર્ષે આવે? દર ચાર વર્ષે આવે. ક્લિયર છે? દર ચાર વર્ષે લીપ યર આવે. હવે 1896 છે, એ લીપ યર હશે કે નહીં? હશે, કારણ કે 29મી ફેબ્રુઆરી તો જ લખ્યું હોય. એક્ઝામ માટે થોડા ગાંડા છે. 29મી ફેબ્રુઆરી લખેલું છે 1896, એટલે કે 1896 લીપ યર છે. ઓકે, હવે 1897 તો લીપ યર ન જોઈ, સ્વાભાવિક વાત છે, કારણ કે લીપ યર ચાર વર્ષે આવે. ઓકે, હવે 1896 લીપ યર છે તો એમાં તમે ચાર વર્ષ એડ કરો તો હવે કયું આવે? 1900 નું વર્ષ. અને 1900 નું વર્ષ કયું છે મિત્રો? સતક નું વર્ષ છે. એટલે ચાર વડે ન ભાગવા પડે. કેટલા વડે ભાગવા પડે? 400 વડે. જો મેં હમણાં જ તમને કરાવ્યું હતું. અને 400 વડે ભાગવા પડે તો બે મિંડા ગયા, બે મિંડા ગયા. ચાર ના ઘડિયામાં ક્યાંય 19 આવે? નો આવે. ચાર પંચા 20, ચોકે ચોકે 16, આમાં ક્યાંય 19 આવે નહીં. એનો મતલબ કે 1900 ની સાલ લીપ યર નથી. અને 1900 ની સાલ લીપ યર ન હોય તો 29મી ફેબ્રુઆરી કેવી રીતે આવે? નો આવે. એટલે કે હજી ચાર વર્ષ આમાં એડ કરવા પડશે. એટલે કે જવાબ આવશે 1904. તો આ લીપ યર છે કારણ કે આ સતક નું વર્ષ નથી, એટલે છેદમાં ચાર વડે ભાગી શકાય. હા, ભાગી શકાય. એટલે કે 29મી ફેબ્રુઆરી આવશે. એટલે કે 29/2/1896 ના રોજ જો કોઈ વ્યક્તિનો જન્મદિવસ હોય તો પાછો કેટલા વર્ષે આવે? ચાર વર્ષે? ના, આઠ વર્ષે આવે. તો મિત્રો, આ યુપીએસસી ની અંદર પ્રશ્ન પૂછાયેલો હતો, એકદમ ઈઝી છે. પણ તમને ખાલી એક જ કોન્સેપ્ટ ખબર હોવી જોઈએ કે સતક નું વર્ષ હોય, સતક નું વર્ષ ત્યારે 400 વડે ભાગવાના, અને સાદું વર્ષ હોય તો એને 4 વડે ભાગવાના. જો નિશેષ ભાગી શકાય તો લીપ યર છે, ન ભાગી શકાય તો લીપ યર નથી. બસ આટલું જ કરવાનું છે મિત્રો. છે ને એકદમ ઈઝી. જો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારે આ 7-8 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે ને એ જરૂરથી મને કમેન્ટ કરજો, તો મને વધારે આઈડિયા આવે. કેવો લાગ્યો વિડીયો એ તો કહેવાનું ભૂલતા જ નહીં મિત્રો. ચલો આવજો.